મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ઇન્સ્યોરન્સ પ્રોડક્ટની, જે આપણી પાસે એક સબ્જેક્ટ છે ઇન્સ્યોરન્સ સબ્જેક્ટ. એના કેટલાક મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સ આપણે જોઈએ છે જે એક્ઝામ ઓરિએન્ટેડ છે. તો ચર્ચા કરીએ આપણે ઇન્સ્યોરન્સ પ્રોડક્ટના કેટલાક એમસીક્યુની. તો ફર્સ્ટ એમસીક્યુ આપણી પાસે જે છે એ છે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી ઇઝ અ બ્લેન્ક ઓફ ધ પોલિસી હોલ્ડર. લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી પોલિસી હોલ્ડર માટે શું ગણાય? તો એક એસેટ્સ તરીકે કન્સિડર કરી શકાય, કારણ કે એને લાઈફ લોંગ આપણા માટે એક ફંડ રિયલાઇઝ કરશે. સો લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી ઇઝ અ એસેટ્સ ઓફ ફોર ધ policy holder. Second, the blank can transfer the rights, title, and the interest in the life insurance policy to the assignee. એસઆઈની જે વ્યક્તિ જે છે, એટલે કે જે મેળવનાર વ્યક્તિ જે છે, કોણ એને ટ્રાન્સફર કરી શકે છે? તો એસાઇનર જે છે એ પોતાના રાઇટ્સ કે પોતાના ટાઇટલ્સ લાઈફ ઇન્સ્યોરન્સના બીજાને આપી શકે છે. સો એસાઇનર કેન ટ્રાન્સફર ધ રાઇટ્સ ટુ ધ એસાઇની. નેક્સ્ટ, assignment means the blank of the rights, title, and interest in the property from the assigner to assignee. Assignment means શું છે? એક જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવે છે, બરાબર? એ એને પોતાનો માલિક હક આપે છે. સો assigner to assignee is the assignment of transfer. Next, according to Insurance Act, in the blank sections and the section blank, the transfer or assignments of the life insurance policy can be done by the endorsement or and instruments. તો અકોર્ડિંગ ટુ ઇન્સ્યોરન્સ એક્ટ, કયા ઇન્સ્યોરન્સ એક્ટ હેઠળ છે, એમાં કયું સેક્શન છે જે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીને એન્ડોર્સ કરી શકે છે અને એક ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે ઉપયોગ કરી શકાય છે? તો અકોર્ડિંગ ટુ ઇન્સ્યોરન્સ એક્ટ 1938 અને સેક્શન છે 38(1), બરાબર, જેના દ્વારા એ શું કરી શકે છે? પોતાના રાઇટ્સ બીજાને એન્ડોર્સ કરી શકે છે. નેક્સ્ટ, ટ્રાન્સફર ઓર અસાઇનમેન્ટ ઓફ ધ લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી કેન બી ડન બાય. તો ટ્રાન્સફર અને અસાઇનમેન્ટ કેવી રીતે કરી શકાય? બાય એન્ડોર્સમેન્ટ પણ કરી શકાય અને બાય એન ઇન્સ્ટ્રુમેન્ટ પણ કરી શકાય. સો આન્સર ઇઝ બોથ A and B. નેક્સ્ટ, when the assignment is done by the blank, stamp duty is payable. કેટલી સ્ટેમ્પ ડ્યુટી પેએબલ હોય છે? અથવા તો બ્લેન્ક સ્ટેમ્પ ડ્યુટી ઇઝ પેએબલ. તો એની અંદર આપણી પાસે ઇન્સ્ટ્રુમેન્ટ, બાય ઇન્સ્ટ્રુમેન્ટ સ્ટેમ્પ ડ્યુટી ઇઝ પેએબલ. તો એના જે ઇન્સ્ટ્રુમેન્ટ્સનો જે સ્ટેમ્પ ડ્યુટી થાય છે એટલી ચૂકવવાની થાય છે when the assignment is done by the an instrument. When the assignment is done by the blank, stamp duty is not necessary. એન્ડોર્સમેન્ટના સંજોગોની અંદર સ્ટેમ્પ ડ્યુટી પણ ચૂકવવાની હોતી નથી, પણ જો આપણે અસાઇનમેન્ટ આપણે બાય ઇન્સ્ટ્રુમેન્ટ કરીએ તો આપણે સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવાની હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ધ એન્ડોર્સમેન્ટ ઓર ધ સેપરેટ ડીડ મસ્ટ બી સાઇન્ડ બાય બ્લેન્ક ઓર બ્લેન્ક. બરાબર છે? એન્ડોર્સમેન્ટ જ્યારે કરવામાં આવે, એક સેપરેટ ડીડ, નવી એક વસીયત જે ઊભું કરવામાં આવે છે, બરાબર છે, તો એમાં કયો વ્યક્તિ સાઇન કરે છે? તો એની અંદર આપણી પાસે એસાઇનર કાં તો સાઇન કરી શકે છે, અથવા તો ઓથોરાઇઝ એજન્ટ ઓફ ધ ટ્રાન્સફરર એ સાઇન કરી શકે છે. એના બેઝ પર આપણે એન્ડોર્સમેન્ટ કરી શકીએ છીએ. નેક્સ્ટ, બ્લેન્ક મસ્ટ બી એટેસ્ટ ધ સિગ્નેચર ઓફ ધ એસાઇનર. તો કોણ વ્યક્તિ છે એને એસાઇનરની સાઇન કરે છે? તો એસાઇનર મસ્ટ બી એટેસ્ટ ધ સિગ્નેચર ઓફ ધ એસાઇનર. એ પોતાની સાઇનને એટેસ્ટ કરી શકે છે. નેક્સ્ટ, ધ એસાઇનમેન્ટ ઓફ ધ કમ્પ્લીટ એન્ડ ઇફેક્ટિવ. એસાઇનમેન્ટ કમ્પ્લીટ અને ઇફેક્ટિવ ક્યારથી ગણાય છે? તો આન્સર્સ જે આપણને ઓપ્શન્સ આપે છે એમાં ફર્સ્ટ ઓપ્શન કરેક્ટ છે, કે વેન ઇઝ એક્ઝિક્યુટેડ એન્ડ સેન્ડ ટુ ધ ઇન્શ્યોરર અલોંગ વિથ ધ નોટિસ. ત્યારે તમે એને એક્ઝિક્યુટ કરો એટલે કે અમલમાં મૂકો અને ઇન્શ્યોરરને મોકલી આપો એ નોટિસ સાથે, તો એ મંજૂર ગણાય છે. ધ એસાઇનમેન્ટ ઇઝ ઇફેક્ટિવ વેન ધ બ્લેન્ક ઇઝ ડિલિવર ટુ ધ ઇન્શ્યોરર. તો એસાઇનમેન્ટ ઇફેક્ટિવ ક્યારે ગણાય છે? જ્યારે નોટિસ ઇન્શ્યોરરને મળી જાય તો એ ઇફેક્ટિવ ગણાય છે, ધ નોટિસ ડિલિવર ટુ ઇન્શ્યોરર. નેક્સ્ટ, અપોન ધ રિસિપ્ટ ઓફ ધ નોટિસ ઓફ ધ ઇન્શ્યોરર, ઇન્સ્યોરન્સ કંપનીને નોટિસ મળી જાય, શેલ શું કરે છે? એ શેલ રેકોર્ડ ધ ફેક્ટ્સ ઓફ ધ સચ ટ્રાન્સફર ઓર એસાઇનમેન્ટ ટુગેધર વિથ ધ ડેટ્સ. તારીખ સાથે એને એસાઇનમેન્ટ માટે નોંધણી કરી લેશે. તો આન્સર ઇઝ એ, રેકોર્ડ ધ ફેક્ટ્સ ઓફ ધ સચ ટ્રાન્સફર or the assignment together with the dates. Next, subject to the terms and conditions of the transfer or the transfer or the assignment, blank is entitled to benefit under this policy. બરાબર છે? તો કોને લાભ મળી શકે છે? તો એ ટ્રાન્સફરી ઓર એસઆઈની, જે એસઆઈની ઓર ટ્રાન્સફરી વર્ડ્સ આપણે યુઝ કરીએ, જેને આપણે પોલિસી ટ્રાન્સફર કરી છે, એ વ્યક્તિ માટે એ જવાબદાર બને છે, એના માટે લાભ આપે છે. નેક્સ્ટ, assignments are either blank or blank.
એસાઇનમેન્ટ શું હોઈ શકે? એબ્સોલ્યુટ ઓર કન્ડિશનલ બંને હોઈ શકે છે, ચોક્કસ પણ હોઈ શકે અને શરતી પણ હોઈ શકે છે. સો આન્સર ઇઝ એ, એબ્સોલ્યુટ ઓર કન્ડિશનલ. નેક્સ્ટ, બ્લેન્ક ઇઝ અ સિમ્પલ વે ઓફ એન્શ્યોર ઇઝી પેમેન્ટ. સરળતાથી પેમેન્ટ ઇન્સ્યોરન્સમાં મેળવવા માટે આપણે શું કરવું પડે? કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો એને વારસદારનું નામ આપણે ઉમેરવું પડે, તો આપણે સરળતાથી વ્યક્તિને જે તે વ્યક્તિને લાઈફ ઇન્સ્યોરન્સના પૈસા મળી જાય. સો ઇટ્સ અ નોમિનેશન. તો નોમિનેશન ઇઝ અ સિમ્પલ વે ટુ એન્શ્યોર ધ ઇઝી પેમેન્ટ. નેક્સ્ટ, નોમિનેશન કેન બી ડન. કેવી રીતે કરી શકાય? એટ ધ ટાઈમ ઓફ પ્રપોઝલ, જ્યારે તમે પોલિસી લેતા હો ને પ્રપોઝલ આપતા હો ત્યારે પણ લઈ શકાય છે. ઓર એટ એની ટાઈમ ડ્યુરિંગ ધ કરન્સી ઓફ ધ પોલિસી, એટલે કે જ્યારે પોલિસી ચાલુ હોય એ ડ્યુરેશનમાં તમે ગમે ત્યારે એમાં કરી શકો છો. તો આન્સર ઇઝ સી, એ એન્ડ બી બોથ. નેક્સ્ટ, blank can mention blank can nominate the person or the persons to whom the money shall be paid in the event of death. મૃત્યુના સંજોગોમાં કયા વ્યક્તિ કે વ્યક્તિઓનું નોમિનેશન તરીકે કોણ છે કે જે કરી શકે છે કે જે એની મૃત્યુના સંજોગોમાં એને પૈસા મળે? તો એ હંમેશા પોલિસીનો જે ઓનર છે એટલે કે પોલિસી હોલ્ડર છે એ જ કરી શકે છે. તો પોલિસી હોલ્ડર કેન નોમિનેટ ધ પર્સન ઓર પર્સન્સ, એક કરતાં વધારે વ્યક્તિ પણ નોમિનીમાં રાખી શકાય છે, to whom the money shall be paid in the event of death. Next, a nominee can be done by blank or blank. તો નોમિની બાય એન્ડોર્સમેન્ટ ઓર સેપરેટ પીસ ઓફ ધ પેપર, અલગથી તમે દર્શાવી શકો છો અથવા એન્ડોર્સ કરી શકો છો, એવા બંને સંજોગોમાં થઈ શકે છે. સો આન્સર ઇઝ એ એન્ડ બી બોથ. નેક્સ્ટ, nomination must be the communicated to blank and they should be registered by blank. તો હંમેશા તમારા ઇન્સ્યોરર જે કંપની સાથે તમે ઇન્સ્યોરન્સ લીધો છે એને પણ તમારે જણાવવાનું રહેશે અને જે માલિક છે ત્યાં ઇન્સ્યોરરને ત્યાં રજિસ્ટર્ડ કરાવવાનું રહેશે. સો બંને કેસીસમાં આન્સર આવશે ઇન્સ્યોરર એન્ડ ઇન્સ્યોરર. સો નોમિનેશન મસ્ટ બી કોમ્યુનિકેટેડ ટુ ઇન્સ્યોરર એન્ડ શુડ રજિસ્ટર્ડ બાય ઇન્સ્યોરર. નેક્સ્ટ, nomination can be cancelled or changed by the policy holder. પોલિસી હોલ્ડર દ્વારા નોમિનેશન કેન્સલ કરી શકાય છે અથવા ચેન્જ કરી શકાય છે. તો બાય ધ મેકિંગ ઓફ અનધર એન્ડોર્સમેન્ટ, તમે એન્ડોર્સ ફરીવાર રી એન્ડોર્સમેન્ટ કરી શકો છો. તો એમાં નોમિનેશન ચેન્જ પણ કરી શકાય છે અને બદલી પણ શકાય છે અને રદ પણ કરી શકાય છે. નેક્સ્ટ, the insurer should be the send a blank of having a blank, a nomination or the changes or cancellation. ઇન્સ્યોરરે શું કરવાનું રહેશે? તો એક રિટર્ન એકનોલેજમેન્ટ આપવાની રહેશે એન્ડ હેવિંગ રજિસ્ટર્ડ ટુ ધ નોમિનેશન ચેન્જ, અને રજિસ્ટર્ડ કરાવવાની રહેશે જેથી નોમિનીના નામ બદલી શકાય. નેક્સ્ટ, when a policy is assigned or transferred, the existing nomination is automatically, જ્યારે પોલિસીઝ એસાઇન્ડ અથવા ટ્રાન્સફર કરવામાં આવે તો જે પ્રવર્તમાન જે આપેલા છે નોમિનેશનમાં એ વ્યક્તિ આપોઆપ રદ થઈ જાય છે, તો ઓટોમેટિકલી કેન્સલ્ડ. સો આન્સર ઇઝ બી, કેન્સલ્ડ. નેક્સ્ટ, assignee cannot make a nomination because assignee nomination નથી કરી શકતું કારણ કે because he is not a life insurer, એનો વીમો નથી લીધો. બરાબર છે, જેનો વીમો લીધો છે એ જ વ્યક્તિ નોમિનેશન ચેન્જ કરી શકે છે, બીજા કોઈ વ્યક્તિ નથી કરી શકતો. સો assigner can change the nomination but assignee cannot make the nomination because he is not a life insured. Next, when a policy is blank to the life insured, he will have to make blank. જ્યારે પોલિસી રજિસ્ટર્ડ કરેલી હોય ટુ ધ લાઈફ ઇન્સ્યોરન્સ, હી વિલ હેવ ટુ બી અ ફ્રેશ નોમિની, અને એક નવો નોમિની એપોઇન્ટ કરવાનો હોય છે જ્યારે તમે નવી પોલિસી લેતા હો છો ત્યારે. નેક્સ્ટ, a nomination gives a nominee blank in the event of the death of the insurer. A nomination gives a nominee, એટલે કે નોમિનેશનની અંદર નોમિની આપી શકેલું હોય તો એ શું છે? ઇન ધ ઇવેન્ટ ઓફ ડેથ, તો એને અધિકાર મળે છે પૈસા મેળવવાનો. સો ઇટ્સ અ રાઇટ ટુ રિસીવ ધ પોલિસી મની. So answer is A. Next, in case of the minor, the policy holder should be appointee. બરાબર છે, લખેલું છે આપણી પાસે આન્સર બી, એપોઇન્ટી, કે જ્યારે કોઈ માઇનર વ્યક્તિના નામ પર હોય તો એનો જે એ વ્યક્તિમાં જે કુટુંબમાં વડા હોય એને એપોઇન્ટી તરીકે રાખી શકાય અને એ વ્યક્તિને પહેલા પૈસા આપવામાં આવે, કેમ કે માઇનરના કેસીસની અંદર એની પાસે બેંક એકાઉન્ટ્સ હોવું કદાચ સંભવિત નથી હોતું, માટે એને પૈસા નથી મળી શકતા. નેક્સ્ટ, the appointee must be affix his signature to the endorsement of either in blank or in the blank. તો એપોઇન્ટી શું કરે છે? તો એ પોતાને સિગ્નેચર આપે છે એન્ડોર્સ કરવા માટેની, અને આઈધર ઇન અસાઇનમેન્ટ ઓર ઇન અ નોમિનેશન ઓન ધ નોમિનેશનના બેઝ પર અથવા તો અસાઇનમેન્ટના બેઝ પર એ કરી શકે છે. નેક્સ્ટ, blank has a right to revoke the appointment of the an appointee
and to appoint a fresh appointee. બરાબર છે. કયો વ્યક્તિ છે કે જે પોતાના જૂના એપોઇન્ટી રાખેલા હોય અથવા તો નોમિની છે એને બદલવા હોય તો હંમેશા જે વ્યક્તિએ વીમો લીધો છે એ વ્યક્તિનો અધિકાર છે. સો એશ્યોર્ડ પર્સન આન્સર ઇઝ ડી. Next, in case of the minor, the appointee lost his status when the nominee become major. એ પોતાનું સ્ટેટસ ગુમાવી બેસે છે જ્યારે માઇનર મેજર બની જાય છે તો આવા સંજોગોમાં the nominee become major. Answer is C. Next, in the nominees, a minor and there is a no appointee. જો nomination is minor, nomination minor હોય અને કોઈ appointee પણ ના હોય, the claim amount should be paid to only કોને ચૂકવવામાં આવે છે of the, and this is the policy holder do not to. બરાબર છે. અહીંયા લખેલું છે કે અહીંયા નોમિનીમાં જ્યારે માઇનોર તરીકે હોય અને એનો કોઈ એપોઇન્ટી ના હોય તો એના લીગલ હેડ્સને આપણે પેમેન્ટ કરીશું. સો અમાઉન્ટ ઇઝ કેન બી પેઇડ ટુ ઓનલી લીગલ હેડ્સ, એટલે કે કાયદેસર ઉત્તરાધિકારી. એન્ડ ઓન ધ deceit the policy holder and not to ગાર્ડિયન્સનો સમાવેશ એમાં ગાર્ડિયન નહીં પણ લીગલ હેડ્સમાં જે વ્યક્તિ હોય એને ચૂકવવામાં આવશે. નેક્સ્ટ, nomination can be done blank or a blank the insurance of the issue of the policy, but the assignment can be done by a blank of the issue of the policy only. So nomination can be done before or after of the issue of policy. Policy થઈ ગયા પછી તમે પહેલા કે એના પછી બંને સંજોગોમાં તમે નોમિનેશન ઉમેરી શકો છો. લખેલું છે but the assignment can be done by blank. assignment ક્યારે કરી શકાય? A blank of the issue of the policy holder. તો only the after of issue of the policy holder ત્યાર પછી તમે assignment કરી શકો છો, એ પહેલા તમે assign નથી કરી શકતા. Next, nomination, whereas assignment, nominationનો મિનિંગ અને assignmentનો મિનિંગ સમજાવવાનો છે. તો અહીંયા કહી શકાય કે nomination cannot be done by the separate deed. એ અલગ સેપરેટ ડીડથી નથી કરવામાં આવતું, જ્યારે assignment can be done by the separate deed. એ સેપરેટ ડીડથી કરવામાં આવે છે. સો આન્સર ઇઝ A. Next question. After the blank, the policy holder lost the control over the policy. કેટલા સમય પછી એટલે કે આફ્ટર શેના પછી પોલિસી હોલ્ડર પોતાનો કંટ્રોલ ગુમાવે છે? બટ આફ્ટર ધ બ્લેન્ક ધ પોલિસી હોલ્ડર રિટેન ધ ફૂલ કંટ્રોલ ઓવર ધ પોલિસી. બરાબર છે. તો કઈ સંજોગો આપણને આપેલા છે કે સામાન્ય પર સંપૂર્ણ અંકુશ હોય છે? તો અસાઇનમેન્ટ, આફ્ટર અસાઇનમેન્ટ ધ પોલિસી હોલ્ડર લોસ્ટ ધ કંટ્રોલ, બટ આફ્ટર ધ નોમિનેશન પોલિસી હોલ્ડર રિટેન ધ ફૂલ કંટ્રોલ. નોમિનેશન હોય તો જ્યાં સુધી એ જીવિત છે ત્યાં સુધી એને જ પૈસા મળશે આફ્ટર ધ મેચ્યોરિટી ઓફ પોલિસી. બરાબર, અને એ ઇન કેસ ઓફ ધ ડેથ ઓનલી એના નોમિનીને પૈસા મળશે. સો ફર્સ્ટ અસાઇનમેન્ટ અને સેકન્ડ નોમિની. નેક્સ્ટ, આફ્ટર બ્લેન્ક ધ એસાઇની ઇઝ ધ ઓનર ઓફ ધ પોલિસી. તો આફ્ટર અસાઇનમેન્ટ એટલે કે તમે કોઈને અસાઇન કરી દીધી હોય, બરાબર, ટ્રાન્સફર કરી દીધી હોય ત્યારે જ એ એનું ઓનર થઈ જશે પોલિસીનો. સો આફ્ટર અસાઇનમેન્ટ ધ એસાઇની ઇઝ ધ ઓનર ઓફ ધ પોલિસી. નેક્સ્ટ, blank need not to be supported by a consideration, whereas the blank is supported by the consideration. નોમિનેશન માટે કોઈ પૈસા નથી ચૂકવવાના હોતા, તો નોમિનેશન need not to be supported by the consideration. whereas જ્યારે અસાઇનમેન્ટમાં સામે વ્યક્તિ પાસે નાણાં મેળવી શકે છે, સો અસાઇનમેન્ટ must be the supported by the consideration. Next, nomination blank witnessed, whereas assignment blank witnessed. તો nomination may be witnessed, એ witness હોઈ શકે છે, અને assignment may be witnessed, assignment પણ witness તરીકે હોઈ શકે છે. Next, blank has a no right to sue under the policy. કોઈ કઈ વ્યક્તિ છે જે દાવો નથી કરી શકતો પોલિસીનો? તો નોમિની નથી કરી શકતો, કે nominee has no right to issue the policy, but blank has a right to sue under the policy. પણ assignee જે હોય તે એ દાવો કરી શકે છે એવા સંજોગોમાં. નેક્સ્ટ, blank can be altered by the insurance. કોણ કયા વ્યક્તિ છે એ ઇન્સ્યોરન્સ પોલિસીને ઓલ્ટર કરી શકે છે? and blank cannot be cancelled or the life insurance or assigner. બરાબર છે. તો assignment cannot be cancelled the life insurance. assigner છે એ કેન્સલ નથી કરી શકતો લાઈફ ઇન્સ્યોરન્સને. નોમિની છે એને ઓલ્ટર કરી શકે છે, ફેરફાર કરી શકે છે, એ પણ કેન્સલ નથી કરી શકતો. નેક્સ્ટ, in the nomination, if the nominee is a minor, appointment of the blank is required in the case of the nomination, whereas the appointment of blank is required in the case of assignment. તો લખેલું છે in the nomination is minor, એટલે કે નોમિની માઇનર હોય, and appointment of the appointee, તો appointee રાખવામાં આવે છે, is required.
in case of the nomination, whereas the appointment of blank is required in case of assignment. તો ગાર્ડિયન રાખવામાં આવે છે એસાઇનમેન્ટના સંજોગોની અંદર. યાદ રાખજો કે નોમિની માઇનોર હોય તો એપોઇન્ટી રાખવામાં આવે છે, બટ જો એસાઇન કરવામાં આવેલું હોય એટલે કે કોઈને એસાઇનમેન્ટ કરેલું હોય તો એ ગાર્ડિયન રાખી શકે છે, ઇઝ રિક્વાયર્ડ માઇનોરના કેસમાં. Blank does not get the vested interest in the policy, whereas blank acquired interest. Sorry. તો કયો વ્યક્તિ જે છે કે એ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ ઓફ ધ પોલિસી ગેટ ધ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ અને લાભ મળે છે, તો નોમિની ડઝ નોટ ગેટ ધ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ, લાભ નથી મળતો, ત્યારે પોલિસીની અંદર એક્વાયર્ડ ઇન્ટરેસ્ટ તો એસાઇની કેન એક્વાયર ધ ઇન્ટરેસ્ટ, એનું હિત લાભ લઈ શકે છે. નેક્સ્ટ, ઇફ ધ નોમિની ડાઇઝ આફ્ટર ધ લાઈફ ઇન્સ્યોરન્સ, લાઈફ ઇન્સ્યોરન્સ લીધા પછી નોમિનીનું મૃત્યુ થાય એન્ડ બિફોર સેટલમેન્ટ ઓફ ધ ક્લેમ કર્યા પહેલાં જો કદાચ એનું મૃત્યુ થઈ શકે, તો એવા સંજોગોની અંદર ધ પોલિસી મની આર પેએબલ ટુ ધ હેડ્સ ઓફ ધ લીગલ હેડ્સ ઓફ ધ પર્સન ઓફ ધ લાઈફ ઇન્સ્યોરન્સ એશ્યોર. એટલે જે વ્યક્તિનું મૃત્યુ થાય એ વ્યક્તિના જો નોમિનેશન ઉપર મૃત્યુ થયું હોય તેના કાયદેસરના ઉત્તરાધિકારીને એ નાણાં ચૂકવવામાં આવે છે. નેક્સ્ટ, ઇફ ધ એસઆઈની ડાઇઝ એટ એની ટાઈમ, જો એસઆઈની કોઈ પણ સંજોગોમાં મૃત્યુ થાય, ધ પોલિસી મની આર પેએબલ ટુ ધ હેડ્સ ઓફ ધ એસઆઈની, બંને સંજોગોમાં લીગલ હેડ્સને પૈસા ચૂકવવામાં આવે છે. સો આન્સર ઇઝ બી, આર ધ પેએબલ ટુ ધ હેડ્સ ટુ ધ એસઆઈની. સોરી. નેક્સ્ટ, which of the following are the step involved in the process of underwriting? અંડરરાઇટિંગમાં કઈ કઈ વસ્તુ થાય છે? રિસીવિંગ એપ્લિકેશન રિસીવ કરવાની, રિવ્યુઇંગ એપ્લિકેશન રિવ્યુ કરવાનું, એસાઇનિંગ ધ રિસ્ક એન્ડ ધ ટેકિંગ ધ અંડરરાઇટિંગ ડિસિઝન્સ, જોખમ નક્કી કરવા અને અંડરરાઇટિંગ ડિસિઝન્સ લેવા. તો સાચી વાત છે, બધી દરેક પ્રોસેસ આપણે કરવી પડશે. સો ઓલ ઓફ ધીસ. નેક્સ્ટ, ધ એપ્રિશિયલ ઓફ ધ ઇન્ફોર્મેશન ડઝ નોટ કન્ટેન, એપ્રિશિયલ ઓફ ધ ઇન્ફોર્મેશન્સમાં કઈ વસ્તુનો સમાવેશ નથી થતો. જ્યારે તમે ફોર્મ ભરતા હો છો ત્યારે કઈ વસ્તુ નથી દર્શાવવાની હોતી. જનરલ ઇન્ફોર્મેશન, પર્સનલ ઇન્ફોર્મેશન, મેડિકલ ઇન્ફોર્મેશન બધું લખવાનું હોય છે, પોલિટિકલ ઇન્ફોર્મેશન લખવાની જરૂર નથી હોતી. નેક્સ્ટ, અંડરરાઇટર્સ રિજેક્ટ ધ એપ્લિકેશન વેર ધ રિસ્ક ઇઝ, અંડરરાઇટર્સ રિજેક્ટ કરી શકે છે એપ્લિકેશન્સને કયા આધાર પર? તો જ્યારે વખત રિસ્ક જે હોય, જોખમ જે હોય એ અનએક્સેપ્ટેબલ હોય, સ્વીકારી શકાય એવું ના હોય. નેક્સ્ટ, the risk is unacceptable when it does not conform to the company's, બરાબર છે, તો રિસ્ક ઇઝ અનએક્સેપ્ટેબલ, જ્યારે રિસ્ક માપી શકાય એવું ના હોય અથવા તો એ એક્સેપ્ટેબલ ના હોય તો એવા સંજોગોમાં કંપની શું કરે છે? અન્ડરસ્ટેન્ડિંગ સ્ટાન્ડર્ડ્સ, એના સ્ટાન્ડર્ડ્સના આધાર પર શું કરે છે? રિસ્ક એસાઇન નથી કરતું. નેક્સ્ટ, the underwriters issue the policy on the subject or basis when, અંડરરાઇટર્સ જે છે એટલે કે બાંહેધરી આપવાવાળી કંપની છે, એટલે કે ઇન્સ્યોરન્સ કંપની છે, એ પોલિસી આપે છે એન્ડ ધ સબસ્ટેન્ડર્ડ્સ ઓન ધ બેસિસ વેન કયા આધાર પર આપે છે? તો ઇટ ઇન્વોલ્વ્સ અ હાઈ રિસ્ક અકોર્ડિંગ ટુ ધ કંપનીઝ અંડરરાઇટિંગ સ્ટેન્ડર્ડ્સ બટ નોટ ધ કમ્પ્લીટ આઉટસાઇડ ઇટ અંડરરાઇટિંગ નોર્મ્સ. બરાબર છે, એ હાઈ રિસ્ક હોય તો એ કંપનીના અંડરરાઇટિંગ સ્ટેન્ડર્ડ્સના આધાર પર એનો સમાવેશ કરે છે, બટ જે કઈ વસ્તુ કમ્પ્લીટ આઉટસાઇડ ઇટ અંડરરાઇટિંગ નોર્મ્સ અને અંડરરાઇટિંગ નોર્મની સૌથી બહાર હોય તો એ વસ્તુનો સમાવેશ કરતું નથી. નેક્સ્ટ, ધ સબસ્ટાન્ડર્ડ્સ પોલિસી ઇઝ અ પોલિસી વિથ, કોની સાથે એ પોલિસી લેવામાં આવી હોય છે? સબસ્ટાન્ડર્ડ પોલિસી. તો ઇટ્સ અ પોલિસી વિથ હાઈ પ્રીમિયમ એન્ડ રિસ્ટ્રિક્ટેડ બેનિફિટ્સ, મર્યાદિત લાભ હોય છે અને હાઈ પ્રીમિયમ પે કરવાનું હોય છે. સો આન્સર ઇઝ બોથ એ એન્ડ બી. નેક્સ્ટ, the underwriter issue the policy on the standard basis when, કયા સ્ટાન્ડર્ડ્સના આધાર પર અંડરરાઇટિંગ પોલિસી ડિસાઇડ કરતા હોય છે? તો ઇટ્સ ઇન્વોલ્વ્સ અ રિસ્ક વિથ ધ નોર્મલ એક્સેપ્ટેબલ બાઉન્ડ્રીઝ ઓફ ધ કંપનીઝ અંડરરાઇટિંગ સ્ટાન્ડર્ડ્સ, એ નોર્મલ એક્સેપ્ટેબલ બાઉન્ડ્રીઝ આપેલી છે, નીતિ નિયમો નક્કી કરેલા છે, એ બાઉન્ડ્રીઝમાં રહીને, એ અંડરરાઇટિંગ સ્ટાન્ડર્ડ્સના બાઉન્ડ્રીઝમાં રહીને કંપની રિસ્ક બેર કરતી હોય છે. નેક્સ્ટ, underwriter issue the policy on the preferred basis when, કયા આધાર પર આપે છે? તો સૌથી જ્યાં ઓછું જોખમની શક્યતા હોય એ આધાર પર આપે છે. ઇટ ઇન્વોલ્વ્સ અ લોઅર રિસ્ક, કે જ્યાં લોઅર રિસ્કનું પ્રમાણ હોય એના આધાર પર પોલિસી ઇસ્યુ કરે છે. નેક્સ્ટ, ઇન વિચ ઓફ ધ ફોલોઈંગ ઇન્સ્યોરન્સ ધ પ્રપોઝલ નીડ્સ ટુ કમ્પ્લીટ અ ક્વેશ્ચનરીઝ ઓર ડિક્લેરેશન ફોર્મ ઇન્સ્ટેડ ઓફ પ્રપોઝલ ફોર્મ, કયા સંજોગોની અંદર ઇન્સ્યોરન્સ કંપની પ્રપોઝલ જરૂર પડે છે અને એમાં પ્રશ્નોત્તરી સ્વરૂપ હોય છે, ડિક્લેરેશન અથવા તો ડિક્લેરેશન ફોર્મ
આપવામાં આવે છે પ્રપોઝલ ફોર્મની જગ્યા પર. તો એ છે મરીન કાર્ગો ઇન્સ્યોરન્સની અંદર પ્રપોઝલ ફોર્મની જગ્યા પર આપણે શું કરવામાં આવે છે, ડિક્લેરેશન ફોર્મ્સ લેતા હોય છે અને કમ્પ્લીટ ક્વેશ્ચનરીઝ એમાં પૂછતા હોય છે. સો આન્સર ઇઝ બી, મરીન કાર્ગો ઇન્ડસ્ટ્રીઝ insurance. When it is a proposal form necessary in case of the fire insurance. પ્રપોઝલ ફોર્મ ક્યારે જરૂરી છે ફાયર ઇન્સ્યોરન્સના સંજોગોમાં? તો ઇન ધ કેસ ઓફ ધ સિમ્પલ રિસ્ક, જ્યારે બહુ જ ઓછું જોખમ હોય ને સામાન્ય જોખમ હોય એવા સંજોગોની અંદર પ્રપોઝલ ફોર્મ ને જરૂરી બને છે ફાયર ઇન્સ્યોરન્સમાં. નેક્સ્ટ, વિચ ડોક્યુમેન્ટ આર વેલિડ પ્રૂફ ઓફ એજ? પ્રૂફ ઓફ એજ માટે કયું સ્ટેટમેન્ટ આપણા માટે કયું આપણી પાસે માન્ય ગણાય? સર્ટિફાઈડ કોપી ઓફ ધ મ્યુનિસિપલ ઓર અધર રેકોર્ડ્સ ઓફ ધ બર્થ, એટલે કે બર્થ સર્ટિફિકેટ, તો એ આપણી પાસે હોય સર્ટિફાઈડ કોપી. બીજું લખેલું છે દેટ ઇઝ સર્ટિફિકેટ ઓર ધ સર્ટિફિકેટ કોપી ફ્રોમ ધ ફેમિલી બાઇબલ, ફેમિલીમાંથી આપણને મળી શકે છે. તો લખેલું છે બેપ્ટિઝમ્સના આધાર પર, તમે એ પણ વેલિડ છે. સર્ટિફિકેટ્સ કોપી ઓફ ધ સ્કૂલ ઓર ધ કોલેજ સર્ટિફિકેટ, કોલેજ કે સ્કૂલમાંથી જે ઇસ્યુ કરેલું હોય એ પણ ચાલી શકે છે. સો ઓલ ઓફ અબોવ ઇઝ મેન્શન ઓવર વેલિડ પ્રૂફ ઓફ એજ. નેક્સ્ટ, ઓપનિંગ સેક્શન્સ ઓફ ધ પોલિસી ઇઝ ટર્મ એઝ. ઓપનિંગ સેક્શન્સ હોય છે એ રેટ્રિકલ ક્લોઝ અથવા તો શેડ્યુલ બંનેના નામથી ઓળખવામાં આવે છે. સો આન્સર બી ઓર ડી બંને હોઈ શકે છે. નેક્સ્ટ, the operative clause of the defines the blank under which the blank assigned to make the payment to the blank. તો ઓબ્જેક્ટિવ ક્લોઝ જે આપેલા છે ઇટ્સ ડિફાઇન્સ અ કન્ડિશન અંડર વિચ, એક શરતો દર્શાવે છે, વિચ ધ એસાઇની વિથ ધ ઇન્શ્યોરર એસાઇન્સ ટુ મેક ધ પેમેન્ટ ટુ ધ ઇન્શ્યોર્ડ. બરાબર છે. જે ઇન્શ્યોરર છે એટલે કે જે કંપનીનો માલિક છે એ પેમેન્ટ કરે છે જે વ્યક્તિનો વીમો લીધો છે એને. તો એ એક કન્ડિશન છે. તો લખેલું છે કે ઇન ઓપરેટ ધ ક્લોઝ ઓફ ધ ડિફાઇન ધ કન્ડિશન્સ અંડર વિચ ધ ઇન્શ્યોરર એસાઇનિંગ ઇન્શ્યોરર agrees to make the payment to the insured. જે વ્યક્તિને વીમો લીધો હોય એને ચૂકવવાની મંજૂરી આપે છે. Next, the corporate of the insurance provide the blank on the insurance to the policy and blank. તો કોર્પોરેટ ઇન્સ્યોરન્સ છે એ શું કરે છે, એક એવિડન્સ પૂરા કરે છે ઓન ઇન્સ્યોરન્સ ટુ પોલિસી એન્ડ રજિસ્ટ્રેશન ઓથોરિટી, અને રજિસ્ટ્રેશન ઓથોરિટીની અંદર કોર્પોરેટમાં નોંધણી થાય છે. નેક્સ્ટ, in marine insurance, the certificate of the insurance is issued to provide blank on blank. બરાબર. તો સામાન્ય મરીન ઇન્સ્યોરન્સની વાત કરીએ તો એની અંદર કેવી રીતે આપવામાં આવે છે, ઇન્સ્યોરન્સ ઇઝ ઇસ્યુ ટુ પ્રોવાઈડ સો એવિડન્સ ઓફ કવર. એક તો એવિડન્સ ઓફ કવર એમાં દર્શાવવામાં આવે છે ઓન શેના આધાર પર છે, શિપમેન્ટ ઇન્શ્યોર્ડ, એટલે જે શિપમેન્ટ ઇન્સ્યોરન્સ જે શિપમેન્ટનો આપણે વીમો લીધો હોય એના માટે. નેક્સ્ટ, in marine insurance, a certificate of insurance is issued to provide the evidence of the cover on shipment insured under the blank and blank. So in marine insurance की बात करिए तो insurance used to provide the evidence to cover the shipment insured under the cargo open cover and the floating policy. એ floating policy હોય છે એટલે કે જો એવા સંજોગોમાં તમને કોઈ પણ લોસ ના થયો તો તમારું ભરેલું પ્રીમિયમ જાય છે અને તમને કોઈ રૂપિયા મળતા નથી. સો ઇટ્સ અ ફ્લોટિંગ પોલિસી. બરાબર છે. નેક્સ્ટ, when a policy cannot be issued immediately due to some reasons or the other blank is issued. બરાબર છે. જ્યારે પોલિસી તાત્કાલિક ધોરણે ના આપણે મોકલી શકાતા હોય તો એની ખાલી કવર નોટ્સ આપણે મોકલવાની હોય છે. તો કવર નોટ્સ ઇઝ ઇસ્યુડ, કવર નોટ્સ આપીને એના બેઝ પર તમને પોલિસી માન્ય ગણવામાં આવે છે. નેક્સ્ટ, ધ કવર નોટ્સ ઇઝ એન એવિડન્સ ઓફ પ્રોટેક્શન. એવિડન્સ શેનું છે, એ તમને રક્ષણ આપશે. તમને ઇન્સ્યોરન્સ તમારો લીધો છે, નુકસાન થશે તો વીમા કંપની તમને પૈસા આપશે. સો ઇટ્સ એન પ્રોટેક્શન. સો કવર નોટ ઇઝ અ એવિડન્સ ઓફ પ્રોટેક્શન. નેક્સ્ટ, ધ કવર નોટ ઇઝ ફોર શેના માટે હોય છે, તો એ ટૂંકા ગાળા માટે હોય છે, કારણ કે તમને પોલિસી રિસીવ થાય ત્યાં સુધીના સમયગાળા માટે હોય છે. સો ઇટ્સ અ ટેમ્પરરી પીરિયડ. નેક્સ્ટ, ધ કવર નોટ્સ ઇઝ વેલિડ ક્યાં સુધી વેલિડ ગણાય છે, ટિલ ધ પોલિસી ઇઝ નોટ ઇશ્યુડ, જ્યાં સુધી પોલિસી ઇશ્યુ ના થઈ હોય ત્યાં સુધી. વન્સ અ પોલિસી ઇઝ ઇશ્યુડ, એક વખત પોલિસી ઇશ્યુ થઈ જાય દેન કવર નોટ ઇઝ નોટ વેલિડ. તો આન્સર ઇઝ એ, ટિલ ધ પોલિસી ઇઝ નોટ ઇશ્યુડ. નેક્સ્ટ, a party who seeks the protection against a specific risk and is entitled to receive the payment in the event of the loss is a.
શું છે, અ પાર્ટી ટુ સીક ધ પ્રોટેક્શન, જે વ્યક્તિએ રક્ષણ લીધું છે ને સ્પેસિફિક રીઝન એન્ટાઇટલ ટુ રિસીવ ધ પેમેન્ટ, અને જ્યારે પેમેન્ટ મળતું હોય તો ઇન ધ ઇવેન્ટ ઓફ લોસ એન્ડ ઇન્શ્યોર્ડ, જ્યારે નુકસાન થતું હોય માલિકને ત્યારે, બરાબર છે, તો લોસ ઇઝ અ ઇન્શ્યોર્ડ, એનો કાયદો જે લોસ જે છે એ તમને માન્ય ગણાય છે. The party to whom the promise to pay the indemnity to the insured and the happening of the contingencies in term as, બરાબર છે, જે વ્યક્તિ તમને આ વાયદો કરે છે કે કોઈ પણ પ્રકારનું નુકસાન થયું, કોઈ પણ કન્ટીજન્સીસ ક્રિએટ થઈ તો તમને પે કરી દેવામાં આવશે, તો એ છે ઇન્શ્યોરર, ટર્મ એઝ ઇન્શ્યોરર, માલિક તરીકે ઓળખાય છે. તો આપણે આજે કેટલાક એમસીક્યુની ચર્ચા કરી, બરાબર, કેટલાક ટોપિક આપણે આ એમસીક્યુઝની અંદર કવર કર્યા છે. જો તમારે કોઈ પણ એમસીક્યુને લગતી ક્વેરી હોય તો તમે કમેન્ટ સેક્શનમાં મોકલી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ ઓલ ધ બેસ્ટ ફોર યોર એક્ઝામ્સ. આ ચેનલ માટે તમે તમારું યોગદાન ચોક્કસથી આપશો. થેન્ક યુ.